કમિશનરની ઉપસ્થિતિમાં પોલીસ અધિકારીઓએ પોતાના પરિવારો સાથે હોળી ધૂળેટીની ઉજવણી કરી. પોલીસ કમિશનર અજયકુમાર તોમરે લોકોને હોળીના પર્વની શુભેચ્છા પણ પાઠવી હતી. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવાની જવાબદારી સાથે આજરોજ શહેરના પોલીસ કર્મીઓ દ્વારા હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. શહેર પોલીસ કમિશનરની ઉપસ્થિતિમાં અલગ અલગ પોલીસ મથકોના પીઆઈ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ એક પરિવાર થઈ એકબીજાને હોળીના રંગોમાં રંગી ઉત્સાહભેર ઉજવણી કરી હતી. સુરત પોલીસ કમિશનર અજય તોમરે હોળી ધૂળેટીના પાવન પર્વ નિમિત્તે શહેરની જનતાને હાર્દિક શુભકામના પાઠવી હતી. સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા બની રહે અને કોઈ વ્યક્તિને ખલેલ નહીં પહોંચે તે પ્રકારે હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવા આગ્રહ કર્યો હતો. શહેરના લોકોની સુરક્ષાની જવાબદારી પોલીસના શિરે છે. પોલીસ પણ એક પરિવાર છે જેને લઈ બંદોબસ્તમાં જોડાવા પહેલ શહેર પોલીસ દ્વારા એક પરિવાર થઈ કરવામાં આવી છે અને હોળીના રંગોમાં રંગાઈ જાય તેવી રીતે ઉજવણી કરી છે. ભારતીય પરંપરા ઓર સંસ્કૃતિ કે અનુસાર होली का त्यौहार ऊर्जा आनंद और समाज में कितनी भी बुराई हो उसमें अच्छाई नहीं जल सकती इस चीज़ का प्रतीक है. अपने बधा आनंद थी होली उजवनी करी रहा छे. पुलिस ना अधिकारी सवारे थोड़ी वार माटे भेगा थई ने आनंद कर्या पछी तात्कालिक बंदोबस्त में जोड़ाई जशे. केम के साची होली आज छे के समाज में आनंद अने शुभ बाबतों में पुलिस मददरूप थाय अने अशुभ बाबतो होय एनी होली સળગાવીએ. જવાનો તમામ તહેવારો દરમિયાન લોકોની સુરક્ષા કરવા માટે તૈનાત રહેતા હોય છે. આજરોજ પોલીસ કમિશનરની હાજરી વચ્ચે પોલીસ અધિકારીઓએ પણ પોતાના પરિવારો સાથે હર્ષોલ્લાસથી રંગોના પર્વની ઉજવણી કરી હતી. ઉધના વિસ્તાર